હેલો ફ્રેન્ડ્સ, સો ટુડે આપણે ક્લાસિક આઈશેડો મેકઅપ લુક ક્રિએટ કરવાના છીએ અને આપણે આ આઈશેડો લુક તમે કોઈ પણ રેગ્યુલર બેઝિસ પર મેકઅપ ક્રિએટ કરતા હોય ત્યારે અથવા કોઈ પણ વેડિંગમાં, ફંક્શનમાં, પાર્ટીમાં, મેરેજમાં યુઝ કરી શકો છો અને આપણે ન્યૂડ આઈશેડો મેકઅપ લુક ક્રિએટ કરવાના છીએ. તો તેના માટે સૌથી પહેલાં આપણે આઈશેડો પેલેટ પર લાઇટ બ્રાઉન આઈશેડોને સિલેક્ટ કરીને આપણે મેકઅપ બ્રશિસ વડે તેને આઈઝના ક્રીઝ લાઇન પર એપ્લાય કરીશું અને આપણે જે આઈશેડો તમે જોઈ શકો છો ત્યાં એપ્લાય કરીએ છીએ તેને ક્રીઝ લાઇન કહેવામાં આવે છે. અને આઈશેડો માટે આપણે બ્યુટી ગ્લેઝનું કલર બોર્ડવાળું આઈશેડો પેલેટ યુઝ કરી રહ્યા છીએ. તો ત્યારબાદ આફ્ટર આપણે ડાર્ક બ્રાઉન શેડને આપણે આઈઝના આઉટર વીમાં એપ્લાય કરીશું. તો ડાર્ક બ્રાઉન શેડ માટે હું એસએફઆર કલરનું બેબી ગોટ પીચ આઈશેડો પ્રેસ પિગમેન્ટ પેલેટ યુઝ કરી રહી છું અને જેમાં હું ડાર્ક બ્રાઉન શેડનો સિલેક્ટ કરીને મેકઅપ બ્રશિસ વડે આપણે આઈસના આઉટર વીમાં એપ્લાય કરીશું. અને આઉટર વીમાં આપણે રાઉન્ડ સારી રીતે બ્લેન્ડિંગ કરીને અને તમે જોઈ શકો છો આફ્ટર આપણે થોડી લાઇન બહારની સાઈડ ખેંચીશું, જેના લીધે આપણે આઈઝનો અને ફેસનો લિફ્ટેડ લુક મળી આવે. તો ત્યારબાદ તેને સારી રીતે આપણે બ્લેન્ડ કરીશું. તો આફ્ટર આપણે તેનાથી પણ વધારે ડાર્ક બ્રાઉન શેડનો કલરનો સિલેક્ટ કરીશું અને આપણે એક ફ્લેટ લાઇનર બ્રશનો સિલેક્ટ કરીને મેકઅપ બ્રશિસ વડે આપણે તે ડાર્ક બ્રાઉન આઈશેડોને આપણે આઈઝના લીડ પર એપ્લાય કરીશું. તો હાલમાં તમે જોઈ શકો છો કે હું જે આઈશેડો એપ્લાય કરી રહી છું તેને આઈઝના લીડ પાર્ટ કહેવામાં આવે છે અને લીડ પર આપણે એક લાઇનર જો નથી કરવાની, જસ્ટ આપણે ડાર્ક બ્રાઉન શેડનો આપણે તેમાં આપણે એપ્લાય કરવાનું છે. તો તેના માટે હું લાઇનમાં આઈશેડો એપ્લાય કરીને ત્યારબાદ આપણે તેને બ્લેન્ડિંગ કરીશું, જેના લીધે આપણે એક લાઇનરનો લુક ના મળે. અને આફ્ટર આપણે તે જ ડાર્ક બ્રાઉન શેડને ફ્લેટ આઈલાઇનર મેકઅપ બ્રશિસ વડે આપણે આઈઝના લોવર લેશ લાઇન પર એપ્લાય કરીશું. અને તમે જોઈ શકો છો જે પાર્ટમાં હું અત્યારે હાલ આઈશેડો એપ્લાય કરી રહી છું તેને લોવર લેશ લાઇન કહેવામાં આવે છે. અને ત્યારબાદ આપણો મેકઅપ લુક કમ્પ્લીટ કરવા માટે આપણે મસ્કારા એપ્લાય કરીશું, જેના માટે હું મેકનું મેટ મસ્કારા યુઝ કરી રહી છું, જે જેટ બ્લેક છે અને જે આપણે એક ફેક આઈલેસીસનો લુક આપે છે. અને ત્યારબાદ આફ્ટર આપણે લાસ્ટ સ્ટેપમાં આપણે વ્હાઇટ લાઇનર યુઝ કરીશું, જેના લીધે આપણી આઈઝ આપણે બિગ લાગે. એન્ડ તેના માટે હું એડીએસની વ્હાઇટ લાઇનર યુઝ કરી રહી છું અને તેને મારા આઈઝના વોટર લાઇન પર એપ્લાય કરીશું. તો આફ્ટર આપણો ફૂલ આઈશેડો મેકઅપ લુક કમ્પ્લીટ છે અને આ આઈશેડો તમે જોઈ શકો છો કે ન્યૂડમાં આપણે ક્રિએટ કર્યો છે અને આ આઈશેડોને તમે કોઈ પણ પાર્ટી, ફંક્શન, મેરેજ, વેડિંગમાં ગમે ત્યાં રેગ્યુલર મેકઅપમાં પણ યુઝ કરી શકો છો.